સરકાર દ્વારા નર્મદાની કેનાલ માટે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવા છતાં કેનાલોનું તૂટવાનું ચાલુ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ, સુઈગાંવ, વાવ, ભાભર, કાંકરેજ તાલુકાના ગામોમાં પણ નર્મદા કેનાલમાં ગાબડા પાડવાનું યથાવત ચાલુ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચારની પોલ હવે ધીમે ધીમે બહાર આવતી જાય છે, છતાં તંત્ર દ્વારા મૌન સેવાઈ રહ્યું છે. થરાદ, સુઈગામ, વાવ, ભાભર, કોંકારેજ પછી હવે દિયોદરની મુખ્ય કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે, પણ નર્મદા વિભાગના અધિકારીઓ કોઈ સમારકામ હાથ ધર્યું નથી, જેનો બોલતા પુરાવો આજે દિયોદર, વડિયા, લુંદ્રા કેનાલમાં જોવા મળ્યો છે. ગામ લોકો દ્વારા નર્મદા વિભાગના અધિકારીઓને કેનાલો સાફ સફાઈ કરવા વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરાઈ નથી, જેના કારણે સરકાર દ્વારા નર્મદાની મુખ્ય કેનાલોમાં પાણી છોડવામાં આવતા કેનાલો તૂટવાનો ભય સેવાઈ રહ્યો છે. આજે સવારે વડિયા થ્રાંડવના ખેડૂતો દ્વારા જાત મહેનત જિંદાબાદનો નારો સાર્થક કરી રહ્યા છે, ત્યારે નર્મદાના અધિકારી જાત તપાસ હાથ ધરી નિરીક્ષણ કર્યું હોત તો આજે કેનાલ તૂટવાનો ભય સતાવતો ન હોત. ગામ લોકોને મદદથી આજે દિયોદર, લુંદ્રા, વડિયા થઈ જતી મુખ્ય કેનાલમાં ગાબડું પડતા લોકો દ્વારા રિપેરિંગ કરી નર્મદાના અધિકારીઓને જાણ કરવા જણાવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા શું કામગીરી હાથ ધરવામાં આવે છે કે નહીં. આ વડિયાનો, હું વડિયાનો ખેડૂત છું, ધીરુભાઈ માળી, અને વડિયા નર્મદા કેનાલમાં પાણીનો આવરો વધી ગયો છે, એના કારણે સાઇડોમાં લીકેજ થવાનું ચાલુ થઈ ગયું છે. એટલે અમને સવારમાં ખબર પડી, એટલે અમે તાત્કાલિક નિગમને જાણ કરી અને ઉપરની લોકો આવ્યા, એમની પહેલાં અમે આ થોડું પાણીનું બંધ કરાયું છે, અને છતાં હજી કોઈ બંધ થતું નથી. અને વડિયાની પુલ ઉપર 397 કિલોમીટર ઉપર આ કામ અહીંયા ચાલુ છે ખૂબ, અને કેનાલની અંદર ગાબડા પડી રહ્યા છે, તે પાણીનો આવરો વધારે છે, એના માટે આ ખેડૂતોનો ખૂબ નુકસાન થવાની સંભાવના છે. એની પહેલાં આ અહીંયા સરકાર અહીંયા આવી અને નિગમ આવી અને ચકાસણી કરે અને અહીંયા જે ગાબડા પડ્યા છે એને રિપેર કરે, અને આ કામ બહુ ભંગાર થયેલું છે અહીંયા, એટલે એના માટે અહીંયા તકલીફ ખૂબ છે. અને હાલે પાણી આજે તારીખ 25/11/2019 આજે પાણીનો આવરો ખૂબ વધી ગયો છે, એના માટે લીકેજ થવાનું ચાલુ થઈ ગયું છે, અને આ બાજુ સાઇડોમાં નીકળી રહ્યું છે, એના માટે અમે તાત્કાલિક ખેડૂતો બધા ભેગા થઈ અને પાણીનો આવરો બંધ કરીએ છીએ, અહીંયા લીકેજ થતું બંધ કરો છો, અને આ કામ ખૂબ એમનો ખરાબ છે, તાત્કાલિક આવી અને એમની ચકાસણી કરે અને તાત્કાલિક એનો કામ રિપેર કરે. દીપક સોલંકીનો રિપોર્ટ, બનાસકાંઠા.